આજે આપણે મેથીનું લોટવાળું શાક બનાવીએ છીએ। એમાં 2 ચમચા તેલ નાખવાનું વઘાર માટે। 1 ચમચી જીરું નાખવાનું। આ વઘાર થઈ ગયો છે, આપણે મેથી નાખશું અંદર। આપણે 1 ચમચી નિમક નાખશું। થોડી હળદર નાખશું। થોડુંક ધાણા જીરું નાખશું ને પાણી નાખવાનું। મરચું નાખવું હોય તો ન ખાય। હવે ચડવા દેવાની। આ મેથીના શાકનો લોટ તૈયાર કરવાનો। એમાંય અડધી ચમચી નિમક નાખવાની। હળદર નાખવાનું સેજ, ધાણા જીરું નાખવાનું સેજ ને તેલ નાખવાનું થોડું, 1 ચમચા જેટલું તેલ નાખવાનું। પછી પાણીથી લોટ બાંધવાનો। લોટ જાડો રાખવાનો। આવો લોટ રાખવાનો। શાક થઈ જાય ને પછી લોટ નાખવાનો। ચડી ગયું છે, હવે હું એમાં લોટ દળેલો નાખી। થઈ ગયું છે લોટવાળું શાક।